માર્ચ 1987ના દિવસે પ્રમુખ સ્વામી મહારાજ ભાવનગર જિલ્લાના જૂના સાંગાણા ગામમાં પધાર્યા હતા. અહીં તેઓ ક્ષત્રિય અગ્રણી ભરતસિંહના ઘરે પધાર્યા. આ યજમાન વ્યસનોથી ઘેરાયેલા હતા. જ્યારે સ્વામીશ્રીને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ તેમને વ્યસન છોડાવવા માટે સમજાવવા લાગ્યા. બાપુ, ક્ષત્રિય તો રક્ષક હોય, અમે અહીં આટલી સખત ગરમીમાં તમારા સુધી તમારા વ્યસનોને મુકાવવા જ આવ્યા છીએ, એટલે મૂકી દો આ વ્યસનને. પરંતુ પ્રતિજ્ઞાબદ્ધ થવા માટે તેઓ ખચકાતા હતા. એમના મનમાં ડર હતો કે પ્રતિજ્ઞા લીધા પછી જો ભૂલ થઈ જશે તો પ્રમુખ સ્વામીજીને આપેલું વચન તૂટી જશે, મોટો અપરાધ થઈ જશે. આ વિચારથી તેઓ કંઠી ધારણ કરવામાં ના પાડી રહ્યા હતા. સ્વામીશ્રી ફરી તેઓને વ્યસનમુક્ત થવા માટે સમજાવવા લાગ્યા. સમજાવતા તેઓ તેમની સાથે નીચે બેસી ગયા. જુઓ બાપુ, આ કંઠી બંધન નથી, અંધશ્રદ્ધા પણ નથી, આ ભગવાનના આશરાનું પ્રતીક છે. જો ગળામાં હશે તો વ્યસન મૂકવાનું બળ મળશે, ગભરાશો નહીં, ભગવાનની કૃપાથી બધું છૂટી જશે. સ્વામીશ્રીની નિસ્વાર્થ કરુણા ભરતસિંહના હૃદયને સ્પર્શી ગઈ અને તેમણે વ્યસન મુક્ત થવાની પ્રતિજ્ઞા લઈ લીધી. તેઓની સાથે તેઓના ભાઈઓએ પણ વ્યસન મૂકી દીધું. ગામવાળા માટે તો આ સપના સમાન હતું. સૌએ જય જયકારના નારા લગાવ્યા. પ્રમુખ સ્વામી મહારાજે પોતાના જીવનકાળમાં 17,000થી પણ વધુ ગામડાઓમાં જઈને લાખો લોકોને વ્યસન મુક્તિની રાહ ચીંધી છે. એવા પાવનકારી સંતના ચરણમાં કોટી કોટી વંદન. કોટી કોટી વંદન.